નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। આજના એકદમ તાજા કપાસના ફ્રેશ બજાર ભાવ આવી ગયા। આજે તારીખ 10/7 અને વાર શનિવાર। ખેડૂત મિત્રો, કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ ભાવ બોલાવી રહી છે। ખેડૂત મિત્રો, સારી ક્વોલિટીવાળા કપાસના ભાવ 1500 થી 1560 70 સુધી ભાવ બોલાય છે। અને મીડિયમ ક્વોલિટીવાળા કપાસની વાત કરીએ તો 1300 થી 1400 સુધી 1450 સુધી ભાવ બોલાય છે। અને હાલ શું ચાલી રહ્યા છે આજના ગુજરાતના તમામ પાકના કપાસના ભાવ જાણીશું ખેડૂત મિત્રો। જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। અને આવો જોઈ આજના શું બજાર ભાવ ચાલી રહ્યા છે। જામનગર 1300 થી 1490 રૂપિયા સુધી, ગોંડલ 1100 થી 1512 રૂપિયા સુધી, મોરબી 1120 થી 1550 રૂપિયા સુધી, હળવદ 1380 થી 1520 રૂપિયા સુધી, તળાજા 1020 થી 1470 રૂપિયા સુધી, રાજકોટ 1420 થી 1540 રૂપિયા સુધી, બોટાદ 1420 થી 1560 રૂપિયા સુધી, કોડીનાર 1140 થી 1460 રૂપિયા સુધી, ભાવનગર 1270 થી 1440 રૂપિયા સુધી, અમરેલી 980 થી 1500 રૂપિયા સુધી, ધ્રોલ 1210 થી 1530 રૂપિયા સુધી, મહુવા 1280 થી 1450 રૂપિયા સુધી, જામજોધપુર 1310 થી 1500 રૂપિયા સુધી, સાવરકુંડલા 1160 થી 1499 રૂપિયા સુધી, જસદણ 1412 થી 1490 રૂપિયા સુધી, કાલાવડ 1290 થી 1490 રૂપિયા સુધી, વાંકાનેર 1300 થી 1470 રૂપિયા સુધી, જેતપુર 1050 થી 1490 રૂપિયા સુધી, બાબરા 1390 થી 1530 રૂપિયા સુધી, ઉપલેટા 1411 થી 1560 રૂપિયા સુધી, પાલીતાણા 1240 થી 1460 રૂપિયા સુધી, રાજુલા 1100 થી 1490 રૂપિયા સુધી, ધારી 1130 થી 1520 રૂપિયા સુધી, ખાંભા 1223 થી 1490 રૂપિયા સુધી, લાલપુર 1300 થી 1440 રૂપિયા સુધી, ભેસાણ 1200 થી 1500 રૂપિયા સુધી, હિંમતનગર 1390 થી 1480 રૂપિયા સુધી, વિજાપુર 1430 થી 1540 રૂપિયા સુધી, આગળ વાત કરીએ આગળ કુકરવાડા 1160 થી 1510 રૂપિયા સુધી, વિસાવદર 1230 થી 1530 રૂપિયા સુધી, અને કડી 1340 થી 1560 રૂપિયા સુધી। અને આ હતા ખેડૂત મિત્રો આજના કપાસના ભાવ। વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા।